દયાળુ સમૃનીની કથા. એક દી એક યહૂદી ધર્મશાસ્ત્રનો જાણકાર ઈસુના જ્ઞાનની કસોટી કરવા હાટું એમની કને આવ્યો અને પૂછ્યું કે અનંત જીવન મેળવવા હાટું મારે શું કરવું જોઈએ. ઈસુએ જવાબ દેતા કીધું કે ઈશ્વરના નિયમ ગ્રંથમાં શું લખ્યું છે. શાસ્ત્રના જાણકારે ઉત્તર દેતા કીધું કે ઈશ્વરનો નિયમ શીખવાડે છે કે તમારા ઈશ્વરને પૂરેપૂરા હૃદયથી, પૂરેપૂરા આત્માથી, પૂરેપૂરી શક્તિથી અને પૂરેપૂરી બુદ્ધિથી પ્રેમ કરો, અને જેમ તમે પોતાની જાતને પ્રેમ કરો છો એમ જ તમારા પાડોશી પર પણ પ્રેમ રાખો. ઈસુએ ઉત્તર દેતા કીધું કે તું સાચો છે, જાને એ પ્રમાણે કર કે તું જીવતો રહે. ધર્મશાસ્ત્રનો જ્ઞાતા ઈસુની આગળ પોતાને પ્રામાણિક દેખાડવા ચાહતો હતો કે પોતે નીતિમાન જણ છે, એટલે એણે પૂછ્યું કે મારો પાડોશી કોણ છે. એક કથા સાંભળાવતા કીધું કે એક યહૂદી માણસ યરૂસલેમથી યરીખો ગામ બાજુ મુસાફરી કરતો હતો. ઈ વેળાએ માર્ગમાં બહારવટિયાની એક ટોળીએ એના ઉપર હુમલો કરીને એનું હંધું લૂંટી લીધું અને એને મરણતોલ ઢીકાપાટું કરી ન્યાથી હેલા ગયા. થોડી વેળા પછી એક યહૂદી પુરોહિત એ માર્ગેથી પસાર થયો. લૂંટાયેલા અને અધમુઆ થયેલા આ જણને એ ધાર્મિક આગેવાને જ્યારે ભાળો ત્યારે એણે પોતાનું મોઢું અવળું ફેરવીને માર્ગની ઓલી કોરથી હાલતો થયો. થોડી વેળા પછી એક લેવી ઈ માર્ગે આવ્યો. લેવીઓ એટલે યહૂદીઓની એક જાતિ છે જે સ્થાનકમાં સંત પુરોહિતોને પૂજાપાઠમાં મદદ કરનાર હતા. લેવીએ પણ આ મરણતોલ જણને બાણીને માર્ગ ફંટાવીને બીજી કોરે હાલતો થયો. આ માર્ગે આવતો એક બીજો જણ જે સમૃની હતો. સમૃની જાતિ ઈ યહૂદીઓના જ વંશજો હતા, પણ એમને પરદેશી લોકોની હારે વિવાહ કર્યા હતા. આ સમૃનીઓ અને યહૂદીઓ પરસ્પર એકમેકનો તિરસ્કાર કરતા હતા, પણ જ્યારે સમૃનીએ યહૂદી માણસને તરફડતો ભાળ્યો એટલે એના પર એને દયા આવી, એટલે એણે એની કાળજી લીધી અને એના ઘા પર પાટો બાંધ્યો. એટલું જ નહીં પણ ઈ સમૃની એને પોતાના ગધેડા ઉપર બેહાડીને માર્ગ કાંઠે આવેલી એક ધર્મશાળામાં લઈ ગયો અને એની સંભાળ લીધી. બીજા દહાડે સમૃનીએ મુસાફરી કરવી જ પડે એમ હતી, એટલે એણે ધર્મશાળામાં કર્મચારીને થોડાક નાણા દીધા અને કીધું આની સંભાળ રાખજો અને જો આના કરતાં કાંઈ વધારે નાણાંનું ખર્ચ થાય તોય ખર્ચ કરજો, હું પાછા વળતી વખતે દઈ દઈશ. ઈ પછી ઈસુએ બંધારણના જ્ઞાતાને પૂછ્યું કે તું શું વિચારે છે, આ ત્રણેય જણમાંથી ઓલા ઘવાયેલા જણનો હાસો પાડોશી કોણ થયો કહેવાય. એણે જવાબ દીધો કે જે માણસે દયા કરી ઈ. ઈસુએ એને કીધું કે તું જા અને ઈ જ પ્રમાણે કર. બાઇબલમાંથી એક વાર્તા લુક 10:25-37.